નમસ્તે બાળ મિત્રો, જય શ્રી કૃષ્ણ। આજે આપણે રંગોની ઓળખ વિશે ભણવાનું છે। આજે હું તમને જુદા જુદા કલરોની માહિતી આપીશ। સૌપ્રથમ આપણે લઈશું સફેદ કલર। આ કયો કલર છે? સફેદ। તો બાળકો, તમે દૂધ તો પીતા જ હશો, તો દૂધનો કલર કેવો હોય? સફેદ। તમે સસલું જોયું છે? સસલું કેવું ઝડપથી દોડે છે, તો સસલાનો રંગ પણ કેવો હોય? સફેદ। અને તમે જે નોટબુકમાં લખો છો તે કાગળનો કલર કેવો હોય? સફેદ। બાળ મિત્રો, આ કયો કલર છે? પીળો। કયો છે? પીળો। તો પીળા રંગનું શું શું હોય? કેળું। કેળા જોયા છે ને તમે? કેળા તો બધાને ભાવતા જ હશે, તો કેળાનો રંગ કેવો હોય? પીળો। અને અત્યારે લીંબુનું શરબત તો બધા પીતા હશે, બધા પીતા જ હશે, તો લીંબુનો રંગ કેવો હોય? પીળો। અને ફૂલોમાં સૂરજમુખીનું ફૂલ જોયું છે, તો સૂરજમુખીનો કલર કેવો હોય? પીળો। બાળ મિત્રો, આ કયો કલર છે? ગુલાબી। કયો છે? ગુલાબી। આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? કમળ। તો કમળનો રંગ કેવો હોય? ગુલાબી। બારમાસીનો કલર પણ કેવો હોય? ગુલાબી। અને કરણનો રંગ પણ ગુલાબી હોય છે। હવે આપણે લઈશું બદામી કલર। આ કયો કલર છે? બદામી। કયો છે? બદામી। તો ચીકુનું જ્યુસ તો બધા પીતા જ હશો, તો ચીકુનો કલર કેવો હોય? બદામી। અને માટીનો રંગ પણ કેવો હોય? બદામી। અને શાકભાજીમાં સુરણ આવે છે, ખબર છે ને? તો સુરણનો રંગ કેવો હોય? બદામી। હવે આપણે લઈશું લીલો કલર। કેવો કલર લઈશું? લીલો। આ કયો કલર છે? લીલો। તો બાળકો, પોપટ તો જોયો જ હશે બધાએ, તો પોપટનો રંગ કેવો હોય? લીલો। કેવો હોય? લીલો। પછી મરચા કેવા લાગે? તીખા લાગે ને? તો મરચાનો રંગ કેવો હોય? લીલો। અને ઝાડ તો બધાએ જોયા જ હશે, તો ઝાડના પાન કેવા હોય? લીલા। હવે આપણે લઈશું લાલ કલર। આ કયો કલર છે? લાલ। તો સફરજન ફાવે છે ને બાળકો? તો સફરજનનો કલર કેવો હોય? લાલ। અને ટમેટાનો રંગ પણ કેવો હોય? લાલ। અને ગુલાબનો રંગ પણ લાલ હોય છે। હવે આપણે લઈશું કેસરી કલર। કયો કલર છે? આ કેસરી। તો આપણો રાષ્ટ્રધ્વજ છે, તેમાં સૌથી ઉપરના પટ્ટામાં કયો કલર હોય છે? કેસરી। કયો હોય છે? કેસરી। હવે તમે મેળામાં જાઓ, ત્યાં તો કલરે કલરના ફુગ્ગા હોય છે, તેમાં પણ એક ફુગ્ગાનો રંગ કેસરી હોય છે। અને નારંગી તો બધાને જ ભાવે, નારંગી કેવી લાગે? ખાટી લાગે ને? તો નારંગીનો રંગ કેવો હોય? કેસરી। હવે આપણે લઈશું વાદળી। કયો કલર છે? આ વાદળી। તો આકાશનો રંગ કેવો હોય? વાદળી। કેવો હોય? વાદળી। તમે જીન્સ પેન્ટ તો પહેરતા જ હશો, તો જીન્સ પેન્ટનો કલર કેવો હોય? વાદળી। અને આપણે અશોક રાષ્ટ્રધ્વજ જે હોય છે, તેમાં વચ્ચે જે અશોક ચક્ર હોય છે, તે અશોક ચક્રનો રંગ પણ કેવો હોય છે? વાદળી। હવે આપણે છેલ્લો કલર છે કાળો। કયો કલર છે? કાળો। આ કલર તો બધાને ખબર હશે, આપણા માથાના વાળ કેવા હોય? કાળા। હવે અત્યારે વરસાદ પડે છે, તો આપણે બહાર જવું હોય તો છત્રી જોઈએ ને, તો છત્રી કેવા કલરની હોય? કાળી। અને પપ્પા જે ગાડી ચલાવે છે, તે ગાડીનો રંગ કેવો હોય? કાળો। તો બાળકો, હવે આપણે આ બધા રંગો ગુજરાતીમાં બોલ્યા અને જાણી લીધા છે। હવે આપણે બધા રંગોને ગુજરાતીમાં બોલીશું અને અંગ્રેજીમાં પણ બોલીશું। આ કયો રંગ છે? સફેદ। તો સફેદને અંગ્રેજીમાં કયો કલર કહેવાય? વ્હાઈટ। આ કયો છે? પીળો। તો પીળા કલરને અંગ્રેજીમાં શું કહેવાય? યલો। આ કયો છે? ગુલાબી। તો ગુલાબીને અંગ્રેજીમાં શું કહેવાય? પિંક। આ કયો છે? બદામી। તો બદામીને કયો કહેવાય અંગ્રેજીમાં? બ્રાઉન। આ લીલો કલર છે, તો એને અંગ્રેજીમાં ગ્રીન કહેવાય। આ લાલ કલર છે, લાલને અંગ્રેજીમાં રેડ કહેવાય। આ કેસરી કલર છે, તેને અંગ્રેજીમાં ઓરેન્જ કહેવાય। આ વાદળી કલર છે, તેને અંગ્રેજીમાં બ્લુ કહેવાય। આ કાળો કલર છે, તો તેને અંગ્રેજીમાં બ્લેક કહેવાય। તો બાળ મિત્રો, હવે તમને બધાને જ આ બધા કલરમાં સમજ પડી ગઈ હશે। તો
બાળકો હવે તમને બધા રંગોની ઓળખમાં ખબર પડી હશે તો તમારે પણ આ બધા જ રંગો એકવાર નોટબુકમાં લખવાના છે અને બોલવાના છે અસ્તુ।